नमस्कार, इवनिंग रिपोर्ट में आपनुं स्वागत छे। हूँ छू पंकज। सौथी पहला एक मोटा समाचार जे आवी रह्या छे तेना पर नजर करिए। मोरबी होनारत केस में मोटी कार्यवाही थई छे। पोलीसे 9 लोकोनी धरपकड़ करी लीधी छे। खास तो ओरेवा कंपनी ना जे लोको छे तेमनी पण अहींया धरपकड़ करवामां आवी छे। कुल 9 जेटला लोकोनी धरपकड़ कराई छे। आ होनारत केस में सौथी मोटी आ कार्यवाही छे। ओरेवा कंपनी ना मैनेजर दिनेश दवे नी पण धरपकड़ करवामां आवी छे। ओरेवा कंपनी ना मैनेजर दीपक पारेख नी पण धरपकड़ थई छे। टिकिट बारी ना क्लार्क मनसुख भाई टोपिया नी पण धरपकड़ करवामां आवी छे। टिकिट बारी ना क्लार्क महादेव भाई सोलंकी नी पण धरपकड़ कराई छे अने सिक्योरिटी गार्ड अल्पेश गोहिल नी पण धरपकड़ कराई छे। दिलीप गोहिल मुकेश चौहान नी पण धरपकड़ कराई छे। सिक्योरिटी गार्ड प्रकाश परमार नी पण धरपकड़ कराई छे। ज्यारे पुल रिपेरिंग करनार कॉन्ट्राक्टर नी धरपकड़ कराई छे। देवांग परमार नी धरपकड़ करवामां आवी छे। कुल 9 जेटला लोकोनी सामे एक्शन लेवामां आव्या छे अने तेमनी धरपकड़ करवामां आवी छे। हवे तेमनी पूछपरछ करवामां आवशे। कोनी बेदरकारी हती अने जे कलमो लगाड़वामां आवी छे, गुनो दाखल करवामां आव्यो छे, तेना आधारे आ तमाम 9 लोको जे छे एमनी सामे कायदानो गाड़ियो वधु मजबूत बनशे। एटलुं ज नहीं, पूछपरछमां वधु केटलीक अટકાયતો પણ થઈ શકે છે। ગઈકાલે સાંજે 6:30 વાગ્યે મોરબીમાં જે હોનારત થઈ અને એક સાથે 134 જિંદગી ડૂબી ગઈ, જોઈએ કાલથી અત્યાર સુધીનો આખો ઘટનાક્રમ। મોરબીમાં ઝૂલતો પુલ તૂટવાની ઘટનાને પગલે રેસ્ક્યુ કામગીરી માટે એનડીઆરએફની ટીમ પહોંચી ગઈ હતી। ગત રાત્રિથી જ લોકોના રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે। વડોદરા અને ગાંધીનગરથી 5 ટીમો મોરબી ખાતે આવી પહોંચી હતી અને એનડીઆરએફના અધિકારીનું કહેવું છે કે રાત્રિ દરમિયાન પાણી ગંદુ હોવાથી હાલાકી પડી હતી। જોકે આ રેસ્ક્યુ ઓપરેશનને સુપેરે પાર પાડવામાં આવી રહ્યું છે અને
जे जवानों छे ए रात्रि थी ज कामे लागेला छे। तस्वीरों जे जोई शकाय छे गत रात्रि थी ज रेस्क्यू ऑपरेशन करवामां आव्युं। एनडीआरएफ नी टीमो अने एसडीआरएफ नी टीमो पण अहींया मोरबी पहोंची, गांधीनगर अने वडोदरा थी जे टीमो छे ए मोरबी खाते आवी पहोंची हती अने लगातार लोकोने शोधवा माटे हाल प्रयत्न करवामां आव्या हता। मोरबी में जो ब्रिज तूटी पड़वानी घटना बनी थी त्यारबाद एनडीआरएफ की टीम है तेमने रात दिवस मेहनत कर रेस्क्यू ऑपरेशन करूँ। अपनी साथ एनडीआरएफ जो अधिकारी है तमनी साथ बात करूँ। सर, एनडीआरएफ की केटली टीमों अँ उतारी थी, क्या प्रकार रेस्क्यू ऑपरेशन कर? ये हमारा जो एनडीआरएफ जो है 5 टीम जो है इस रेस्क्यू ऑपरेशंस के लिए तैनात किया है। हम लोग रात में ये जैसा इंसिडेंट पता चलते ही हम लोग टीम्स मोबिलाइज किया था और इधर जो प्रशासन के साथ मिलकर के सर्च एंड रेस्क्यू ऑपरेशंस में भाग लिया है। एक्चुअली ये जो पानी इसमें जो है बहुत डेप्थ नहीं है, बट मडी वाटर है इसका जो है ना, सीवेज वाटर जो है मिक्स है, इसकी वजह से कलर जो है इसका काफ़ी डिफरेंट है। तो जब हमारा डीप डाइवर्स जब पानी के अंदर चले जाते हैं सर्च ऑपरेशंस के लिए, रेस्क्यू ऑपरेशंस के लिए, तो उस समय उनको विजिबिलिटी बहुत कम होता है। जो भी परिवार अपना फैमिली मेंबर को खोया उनका तरफ से तो डेफिनेटली मेरा जो भी अपना रिलेटिव है, अपना रिश्तेदार है, जो भी जल्दी उसको वापस लेके आना है। तो ये चैलेंज के अंदर में ये जो पानी का जो कंडीशन थोड़ा डिफरेंट हो जाता है। 5 एनडीआरएफ ने टीम द्वारा आ रेस्क्यू ऑपरेशन करवामां आव्युं हतुं। कैमरामैन पंकज मकवाणा साथे ऋत्विज सोनी, न्यूज 18 गुजराती, मोरबी। अने हवे वात लूछी न शकाय तेवा आंसूनी। મોરબીના ઝૂલતા પુલે બે મિત્રો પણ ઝૂલવા ગયા હતા, વીકેન્ડની મજા માણવા ગયા હતા, પરંતુ તેમને ક્યાં ખબર હતી કે આ તેમનો મનોરંજન માટેનો છેલ્લો દિવસ હશે। હાલ સ્મશાનમાં બંને મિત્રોની ચિતાઓ સાથે સળગી રહી છે। આ દર્દથી ભરેલી કહાની જોઈ તમે પણ રડી પડશો। મોડી રાત્રે પત્ની તેના સુહાગની રાહ જોઈ રહી હતી, માતા પિતા વહાલ સુયા દીકરાની રાહ જોઈ રહ્યા હતા, આખે આખો પરિવાર વિખાઈ ગયો। ક્યાં ખબર હતી કે હસતા રમતા મિત્રોની ચિતા સાથે સળગશે। સ્મશાન ગૃહમાં ચોતરફ ચિતાઓ પથરાયેલી છે। એક મિત્રની ચિતા સળગીને ઠરી નથી, ત્યાં બીજા મિત્રની ચિતા સામે આવીને ઊભી છે। મોરબીના ગામે ગામમાં માતમ ફેરવાયો છે। એક 5 વર્ષના માસુમે શું જિંદગી જોઈ છે, એવામાં બ્રિજ પરથી પડતા તેનું પણ મૃત્યુ થયું। 5 વર્ષના બાળકનું મૃત્યુ થતા સ્મશાનમાં તેને દાટવામાં આવ્યો। સ્મશાન ગૃહથી હું સીધા જ લાઈવ દ્રશ્યો આપને બતાવી રહી છું। અહીંયા ચિતાઓ સળગી રહી છે। આ ચિતા નથી સળગી રહી, એક સ્વજનને ગુમાવ્યું છે કોઈ પરિવારે। આ એક ચિતાની વાત નથી, અહીંયાથી 4-5 ચિતાઓ સળગી રહી છે। હું આપને બતાવું કે બીજી એક આ ચિતા છે, આપ જોઈ શકો છો। ત્રીજી અહીંયા ચિતા સળગી રહી છે, ચોથી અહીંયા ચિતા સળગી રહી છે, 4-4 ચિતાઓ, 3-3 ચિતાઓ મારી પાછળ છે, અને બીજી ચિતાની તૈયારી પાછળ આપ જોઈ શકો છો કે જેસીબી અત્યારે મશીનથી એ ચિતાઓ સળગાવવા માટે અહીંયા તૈયારીઓ થઈ રહી છે। એ હોનારત બાદ આ પ્રકારના દ્રશ્યો કદાચ મોરબીએ વિચાર્યા નહીં હોય, અને હવે હું એ પરિવારને પણ મળાવીશ કે જે પરિવારના સભ્યોએ પોતાના સ્વજનને ગુમાવ્યા છે। પરંતુ તે પહેલા આપને એ દ્રશ્યો પણ બતાવી દઉં કે 5 વર્ષનું બાળક માસુમ શું એને જિંદગી જોઈ છે, એ જિંદગી પણ એને ગુમાવી દીધી છે। અહીંયા એને દફનાવવામાં આવ્યું છે 5 વર્ષનું બાળક, કારણ કે ઘણા લોકોમાં એ પ્રકારની વિધિ હોય છે કે તેને અગ્નિદાહ નથી આપવામાં આવતો, પરંતુ દફનાવવામાં આવે છે, નાનું બાળક હતું। તો એક જ સ્મશાન ગૃહમાં 2 પ્રકારની વિધિ, ક્યાંક ચિતા સળગી રહી છે અને ક્યાંક બાળકને દફનાવવામાં આવ્યું છે। ઉંમર ફક્ત 5 વર્ષની હતી। એવા પણ સ્વજન સાથે હું મળાવું કે જેમણે પોતાના સ્વજનને ગુમાવ્યા છે। ભાઈ, શું નામ આપનું? પુલ મળી
એકલા ગયા હતા કે સાથે કોઈ હતું? ત્રણ જણા. ત્રણ જણા હતા. બે મરી ગયા, એક બચી ગયો. બે બે માં કોણ હતું ભાઈ? એક મારો ભાઈ હતો અને એક મારા ભાઈ નો ભાઈ બંધ હતો. એ જે આવે છે દીકરી ગઈ. અચ્છા, એમની એમની મૃતદેહ અહીંયા આવે છે. તો આ ભાઈની આંખોમાં આપ આંસુ જોઈ શકો છો. તેમણે પોતાના ભાઈને ગુમાવ્યો છે. એ ભાઈ સાથે રહેલી યાદો તેમને યાદ આવતી હશે. છેલ્લી વાતચીત થઈ ભાઈ આપની, શું વાત છે? શું નામ હતું આપના ભાઈનું? મેરુ. મેરુભાઈ. તું? મેરુભાઈ. શું વાતચીત થઈ છેલ્લી આપની કાલે? કાલે વાતચીત નથી, કાલે 5:30 વાગે તો ઘરેથી નીકળો ફૂલ ત્યાં જવા માટે. અમને તો ખબર નથી, અમને તો 7 વાગ્યા પછી ખબર પડી. એમ અમને તો એમ કે ગામમાં જ ફરવા ગયું હોય. એમ તો 7 વાગે એનો ભાઈ બન્યો, બીજો તો એ હોસ્પિટલ ગયો ને ત્યારે ખબર પડી. ભાઈ અમે 3 જણા ભેગા હતા અહીંયા. એટલે એ હોસ્પિટલ ગયો એટલે એ બચી ગયો. બીજા 2 એ રાત્રે 12 વાગે નીકળ્યા. બે નાનપણથી સાથે રમ્યા અને હવે બંનેની ચિતા સાથે સળગી રહી છે. અને કુદરતની થપાત કહેવાય કે માનવ સર્જિત ભૂલ, માનવ સર્જિત આ ભૂલે એવો તો દગો દીધો કે જેણે મિત્રતાની સાથે પરિવારને પણ વેર વિખેર કરી નાખ્યો. ની પર શું વીતતી હશે? 8 મહિના થયા છે જેમનો મૃતદેહ અત્યારે લઈને આવવામાં આવ્યો છે. એ આ ભાઈના ભાઈ હતા અને તેમના મિત્ર હતા. નાનપણથી મોટા થયા, બંને મિત્રોએ સુખ સાથે જોયા, દુઃખ સાથે જોયા. અને જે અત્યારે મૃતદેહ અહીંયા આવ્યો છે, કાલની હોનારતમાં જેમનું મોત થયું છે, 8 મહિના પહેલાં તેમના લગ્ન થયા હતા. એ યુવતી પર શું વીતતી હશે? એ યુવતી પણ અત્યારે અંદરથી કદાચ એ શ્રાપ જ આપતી હશે એ વ્યક્તિને કે જેણે આ પ્રકારનો બ્રિજ બનાવ્યો, એ તૂટી ગયો અને મોતનું કારણ બન્યા. છેલ્લી ઘડીએ કદાચ એ વાત પણ આ ભાઈ સાથે નથી થઈ શકી. એ શબ્દો મારી પાસે નથી મળી રહ્યા. બીજી એક ચિતા પણ હવે સળગવાની તૈયારીમાં છે. અગ્નિદાહ આપવામાં આવશે થોડી ક્ષણોમાં. જેમની સાથે મેં વાતચીત કરી તેમણે તેમના ભાઈને ગુમાવ્યા છે અને આ તેમનો મિત્ર છે. બંને મિત્રો સાથે ગયા હતા ફરવા માટે. રવિવારનો દિવસ હતો. તેઓ વિચારી રહ્યા હતા કે આજે આપણે મજા કરીશું, મોજ કરીશું. મોજીલા મોરબીમાં છીએ અને મોજીલા મોરબી વાસી છીએ તો પછી મોજ તો બને છે. આમેય રવિવારનો દિવસ હતો, દિવાળીનો આ વેકેશનનો સમય હતો. એ ઝૂલતા પુલ ઉપર ઝૂલવા ગયા હતા, પરંતુ જીવન નૈયા તેમની આ ઝૂલી ગઈ છે, ડૂબી ગઈ છે તે તેમણે વિચાર્યું નહીં હોય. ઇવનિંગ રિપોર્ટમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આગી છે તે તમામ લડવા માટે અને જીતવા માટે સક્ષમ હોવાનો દાવો કર્યો અને કોને કઈ બેઠક પરથી ટિકિટ આપવી તે હાઈકમાન્ડ આખરે નિર્ણય કરશે. તો બેઠકો બદલવાની વાત અંગે પાટીલે કહ્યું કે બેઠક બદલવાની વાત પીએમ મોદી અને અમિત શાહ નક્કી કરશે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને 2017ની ચૂંટણી કરતા 1100થી વધુ ભાજપના કાર્યકર્તાઓએ ટિકિટ માંગી છે. આ માહિતી આપી છે ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે. પાટીલે કહ્યું 2017માં જે સ્થિતિ હતી તેના કરતા 1100 વધુ કાર્યકર્તાઓએ ટિકિટ માંગી. તો 1 નવેમ્બરે ભાજપના કાર્યકર્તાઓનું સ્નેહમિલન યોજાશે. દરેક વિધાનસભામાં 20,000 એમ કુલ 40 લાખ સભ્યોને જોડવામાં આવશે. પીએમ મોદી વર્ચ્યુઅલ કરશે સભામાં સંબોધન. સમગ્ર રાજ્યમાં ચૂંટણીનો માહોલ છે ત્યારે ભાવનગરમાં કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલ દ્વારા શક્તિ પ્રદર્શન યોજાયું. શક્તિસિંહે શહેરના જસોનાથ સર્કલથી 18 કિલોમીટરની પદયાત્રા શરૂ કરી. આ યાત્રામાં બહોળી સંખ્યામાં કોંગી કાર્યકર્તાઓ જોડાયા. શક્તિ પ્રદર્શન બાદ જાહેર સભાનું પણ આયોજન થયું. આ યાત્રી પગપાળા ખોડિયાર માતાજીના મંદિર સુધી જવાના છે. સાથે જ શક્તિસિંહે આગામી ચૂંટણીમાં કોંગ્રેસની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો, તેમજ યોગ્ય સમયે હાઈકમાન્ડ અને પ્રદેશ પ્રમુખ દ્વારા ઉમેદવારોની જાહેરાત કરવામાં આવશે એવું પણ જણાવ્યું. વિધાનસભાની ચૂંટણી પહેલા ખોલીને કોંગ્રેસના સમર્થનમાં આવ્યા શંકરસિંહ વાઘેલા. શંકરસિંહ બાપુનો કોંગ્રેસ પ્રેમ આખરે જાહેરમાં દેખાયો. બાપુએ તો કોંગ્રેસના ઉમેદવારને ચૂંટવા અપીલ પણ કરી નાખી. બનાસકાંઠાના લાખણી ગામે એક કાર્યક્રમમાં શંકરસિંહ વાઘેલાએ કહ્યું કે હું કોંગ્રેસમાં જાઉં કે ન જાઉં એ બીજી વાત છે, પરંતુ ગુજરાતની જનતા ફરી છેતરાય નહીં. આગામી દિવસોમાં સત્તાવાર રીતે કોંગ્રેસનો પ્રચાર કરવાની પણ જાહેરાત કરી.
બીજી તરફ મહેન્દ્રસિંહ વાઘેલા કઈ શરતે કોંગ્રેસમાં જોડાયા તે પણ બાપુએ નિવેદન આપ્યું. આયુર્વેદિક ચૂર્ણ, પેટ સફા, હર રોગ દફા. પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ, પેટ સફા, હર રોગ દફા. પ્રસાર કરતા જોવા મળ્યા ત્યારે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા લાખણીના ધાણા ગામે પહોંચ્યા. ધાણા ગામે ખેડૂત સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. કિસાન નેતા દોલાભાઈ ખાગડાએ સ્નેહમિલનનું કર્યું હતું આયોજન. આ સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા. સાબરકાંઠા જિલ્લામાં ચૂંટણી જાહેર થાય તે પહેલા ફરી એકવાર સોશિયલ મીડિયા પર કાર્ટૂન વોર શરૂ થયું. હિંમતનગરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા ફરી એકવાર સોશિયલ મીડિયામાં ટાર્ગેટ પર છે. ધારાસભ્ય વિરુદ્ધ વિવાદાસ્પદ એનિમેશન બનાવી ફોટો વાયરલ કર્યો. ફોટો અને વિડીયો વાયરલ થતા ચર્ચાનો વિષય બન્યા. હિંમતનગર ધારાસભ્ય સાથે ઈડરમાં પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ વિધાનસભા અધ્યક્ષ રમણલાલ વોરાને પણ ટાર્ગેટ કરાયા. ઈડરના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ અધ્યક્ષ સામે ઉઠ્યા છે મુદ્દાસર સવાલો. જો ઈડરમાં હશે રમણ તો થશે રમણ ભમણ. નામથી થઈ પત્રિકા વાયરલ. સમાન નાગરિક સંહિતાને લઈ રાજનીતિ ગરમાઈ છે ત્યારે સમાન નાગરિક સંહિતાના સમર્થનમાં સાધુ સંતો પણ આવી રહ્યા છે. વડતાલ સ્વામિનારાયણ મંદિરના સંત નવતમ સ્વામીએ યુનિફોર્મ સિવિલ કોડનું સમર્થન કર્યું. તેમણે કહ્યું કે કોમન સિવિલ કોડ હિન્દુ રાષ્ટ્ર તરફનું ભાજપનું પગલું છે. હિન્દુઓને સુરક્ષા આપવાનું કામ કરશે UCC. ખુલીને ભાજપનું સમર્થન કરવા નવતમ સ્વામીની અપીલ. નવતમ સ્વામી અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ છે. વડગામના ચાપીમાં AIMIMના અધ્યક્ષ અસુદ્દીન ઓવેસીએ ચૂંટણીલક્ષી જાહેરસભાને સંબોધીને ભાજપ પર પ્રહાર કર્યા. સિવિલ યુનિફોર્મ કોડના વિરોધ કરીને આવનારી વિધાનસભા ચૂંટણીમાં AIMIMના ઉમેદવારને વોટ આપી જીતાડવાની અપીલ કરી. આકરા પ્રહાર કરતા ઓવેસીએ જણાવ્યું હતું કે જાહેર મંચ ઉપરથી ઓવેસીએ કહેતા કહ્યું કે તમને અપીલ કરવા આવ્યો છું કે તમારા વોટનો યોગ્ય ઉપયોગ કરો. ભિલોડાના સ્વર્ગસ્થ ધારાસભ્ય ડોક્ટર અનિલ જોશિયારાના પુત્રના ભાજપમાં જોડાવા પર સીએમ અશોક ગેહલોતના ભાજપ પર પ્રહાર. ભિલોડામાં જનમેદનીને સંબોધતા કોંગ્રેસના નેતા અશોક ગેહલોતે ભાજપ પર સનસનીખેજ આરોપ લગાવ્યો. અશોક ગેહલોતે કહ્યું કે સ્વર્ગસ્થ અનિલ જોશિયારાના પુત્રને કોવિડની દવા આપી ભાજપે પટાવ્યો. રૂપિયાના જોર પર પાર્ટી બદલવા મજબૂર કર્યા તો કોંગ્રેસ મુક્તની વાતો કરનાર ભાજપ પોતે મુક્ત થઈ જશે તેવો દાવો કર્યો. ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડવા માટે કોંગ્રેસના મુરતિયાઓએ હજુ જોવી પડશે રાહ. કોંગ્રેસના ઉમેદવારોની યાદી જાહેર કરવામાં કોંગ્રેસે વધુ એક મુદત પાડી છે. કોંગ્રેસ હાલ પૂરતા ઉમેદવારો જાહેર નહીં કરે. ભાજપના ઉમેદવારો જાહેર થયા બાદ કોંગ્રેસ ઉમેદવારોના નામ જાહેર કરશે. ગાંધીનગરમાં કોંગ્રેસ વેલકમ બેક. મોરબીમાં ઝૂલતા પુલ તૂટવાની હૃદયદ્રાવ ઘટનામાં અનેક પરિવારોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે. જેમાંનો એક પરિવાર જેને ત્યાં સગાઈનો પ્રસંગ માટે સગા વહાલા આવ્યા હતા, મોરબીમાં વરિયાનગરમાં રહેતા ગુલજાઈ અહેમદ મીરા નામના વ્યક્તિના ઘરે સગાઈમાં આવેલા મહેમાનો પૈકી એક જ પરિવારના 6 લોકો આ દુર્ઘટનાનો ભોગ બન્યા હતા. આ ઘટનાથી હર્ષોલ્લાસનો પ્રસંગ માતમમાં ફેરવાઈ ગયો. હવે અહીં સગાઈનો મંડપ હટાવી સફેદ મંડપ લગાવવામાં આવી રહ્યો છે. બધા એમાં કૂદકા મારતા હતા, તિયર પાડી ગયો હેઠે, બચાવ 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 કરતા હતા. મારી બેન ની તો જિંદગી વહી ગઈ, કોઈ બચાવો તો આવ્યું ને, ફાયર બ્રિગેડ એનું આવ્યું, એમ્બ્યુલન્સ એનું આવ્યું, પોલીસ વાળા એનું આવ્યું, બાકીના બધા વિડીયો ઉતારતા હતા. જે સગાઈ નો માહોલ હતો એ માતમમાં ફેરવાઈ ગયો. તમે જોઈ રહ્યા છો મંડપ પણ ઉખાડવામાં આવી રહ્યો છે. તો એક એવો પરિવાર કે સૌથી મોટો પરિવાર જે પુલ ઉપર હતો, એક જ પરિવારના 35 લોકો પુલ ઉપર હતા, જેમાં સૌથી વધુ જે બાળકોના મોત થયા છે. અહીંયા મહિલાઓ છે આપણી સાથે, તેઓને પૂછીએ. બેન શું નામ આપ? મારું નામ સેનટ છે. અમે 35 જણા ગયા હતા એકી આરે, નાના છોકરા બધા, બેનું ભાણે જેવું બધા આવ્યા હતા હગાઈમાં. પછી ત્યાંથી અમે બધા ફરવા ગયા ઝૂલતા પુલે. આવૃત્તે થયું, ઝૂલતા પુલ પડી ગયો, અમે આટલા જણા બચી ગયા. આ ભાઈના છોકરાએ બચાવ્યા. મોટા મોટા જણ બધા જોતા હતા, શૂટિંગ ઉતારતા હતા, કોઈ બચાવવા મદદ કરવા ન આવ્યા અમને.
આજ મારી બેન નું ઘર આખું ઉજળ જમાનો થઈ ગયો, છોકરી એક મેગી વહી ગઈ છે, હવે એનું કોણ? ઝુલતા પુલ વાળા તો ડોકું નથી માર્યું, શું ખબર ક્યાં વયા ગયા. તો એટલી બધી ટિકિટ એમને ન લેવી જોઈએ, 100 જણા તો 100 જણા જ. એમને ખબર છે કે આ રહ્યો ઈ આ નથી બરાબર, તો આ ઝુલતા પુલ ને રિપેરિંગ કર્યું તો એને ચેક તો કરવું પડે ને કે કઈ રીતના હે. ઝુલતા પુલ તો 100 વર્ષ પહેલા નો હે, તો કેમ કોઈ દી ટૂટો નહીં ને અત્યારે ટૂટો? આમાં ખામી શું રાખી હતી એ કયો? અને સજા દેવી જોઈએ ને તો ઝુલતા પુલ બનાવવાના ને ઝુલતા પુલ ના પૈસા જે 2 કરોડ લીધા ને એમને મળવી જોઈએ. માણસ ની કિંમત 70 રૂપિયા બહુ મોટો પ્રશ્ન છે, અને મોરબી વાસીઓ માટે આ એક હોનારત પછી નો એક મોટી એવી ઘટના છે કે ક્યારેય ભૂલાવી ન શકાય. સ્વજનો ગુમાવ્યા છે અને એ 70 રૂપિયા ની ખોટ સામે સ્વજનો ની ખોટ બહુ જ મોટી ખોટ છે. અતુલ જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, મોરબી. પુલ દુર્ઘટનામાં અનેક પરિવારોનો માળો વિખેરાઈ ગયો છે. ઘણી જગ્યાએ ઘણા લોકોના ઘરોમાં પ્રસંગ હતો એ માધ્યમમાં ફેરવાઈ ગયો છે. ઘણા લોકો દિવાળીના વેકેશન માણવા માટે પોતાના સગાવહાલાને ત્યાં પહોંચ્યા હતા, અને મોરબીમાં જે પરિવારના ત્યાં પહોંચ્યા હતા એ તમામ લોકો સાંજે ફરવા માટે ઝૂલતા પુલમાં ગયા હતા અને ત્યાંથી પાછા જ ન આવી શક્યા. અને આજે અનેક પરિવારોમાં માતમ છવાયો છે. બીજી તરફ આપ જોઈ શકો છો પોલીસ પત્રકાર પરિષદ કરી રહી છે, જે લાઈવ દ્રશ્યો અમે આપણે બતાવી રહ્યા છે. પોલીસની પત્રકાર પરિષદ, આવો સાંભળીએ શું કહી રહ્યા છે. आपको पता है कि कल एक काफ़ी दुखद घटना मोरबी ज़िले में हुई है. सभी जिन लोगों ने अपना जीवन खोया है उनके प्रति मैं शोक की लागणी व्यक्त करता हूँ, और काफ़ी दुख के साथ हम लगभग दो दिन तक 24 घंटे तक काफ़ी लोगों का एक करुण दृश्य हमने भी देखा है, तो हमको इसमें काफ़ी आहत हुई भावनाएं हैं. 30 तारीख को हमने एक FIR दाखिल की, जिसमें किसी भी प्रकार के नेग्लिजेंट एक्ट के लिए किसी भी व्यक्ति के विरुद्ध में कड़क से कड़क बगला लेने के उद्देश्य से मोरबी पुलिस द्वारा 304, 308 और IPC 114 मुजब की धाराओं के तहत इसमें गुनाह दाखिल किया गया. हमारा इरादा शुरू से ही आरोपियों के विरुद्ध में कड़क से कड़क या सख्त से सख्त सजा लेने का, दिलाने का और एक दाखला बैठने का प्रयास हमने कल जो FIR की है उसमें किया गया है. आपको पता है कि ये जो टोटल जो FIR दाखिल हुई है उसमें कल 6:30 बजे जो हैंगिंग ब्रिज था वो कोलैप्स हुआ है. उसके कोलैप्स की वजह से काफ़ी लोग उसमें पानी में गिरे हैं. पानी में गिरने के बाद काफ़ी लोगों की डेथ हुई है. लेकिन पुलिस का और प्रशासन का इतना फास्ट रेस्पॉन्स इस पूरी प्रक्रिया के तहत हुआ है कि तुरंत मोरबी पुलिस, मोरबी के पब्लिक सब लोगों ने एक उत्तम दाखला मानवता को बचाने के लिए कल किया है. इस अभियान के अंदर मोरबी के एक एक व्यक्ति ने, भले पुलिस की ट्रैफिक व्यवस्था हो, पुलिस के लिए लोगों को एम्बुलेंस से तात्कालिक हॉस्पिटल पहुंचाने की व्यवस्था हो, बाहर के लोगों के लिए खाने पीने की व्यवस्था हो, तमाम बाबतों में मोरबी के पब्लिक ने हमारा एक खूब बड़ा हमारा मदद किया है. हम इस मौके ऊपर मोरबी की पब्लिक का भी हम तहे दिल से शुक्रगुजार हैं. सर, ओरेवा कंपनी जिसका नाम आपको पता है कि जो फास्ट रेस्पॉन्स हुआ है उसमें पुलिस द्वारा जो पूरी कार्रवाई हुई है
उसमें लगभग तुरंत एक्शन लेते हुए चार जिलाओं से राजकोट, जामनगर, सुरेंद्रनगर, कच्छ और आजूबाजू के जिलाओं से 100 के आसपास एम्बुलेंस, 40 से ज़्यादा मेडिकल टीमें और अलग अलग प्रकार की जो राहत की सामग्री, राहत की कामगिरी के अंदर जो टीमें जुड़ी गई हैं उसमें 2 टीम NDRF की हैं, 2 टीम SDRF की हैं, 6 कॉलम आर्मी के हैं, 30 कॉलम गरुड़ कमांडो एयरफोर्स के हैं, 50 नेवी के जवान हैं, 18 बोट और लगभग 180 फायर सर्विसेज के कर्मचारी अधिकारी अपनी साधन सामग्री साथ तैनात रहे थे। साथ साथ मोरबी पुलिस और गुजरात पुलिस के लगभग 1500 से 2000 लोग कर्मचारियों, वहीवटी तंत्रना कर्मचारियों आज 24 कलाक की आखिरी जहमत खूब ज एक टीम तरीके कामगिरी करी अने तमाम जे लोगों दुखद अवसान थे लो तो ये तमाम ने तात्कालिक एने बहार काढ़वामां आवेल हता अने खूब ज फास्ट रीते आ कामगिरी पूरी करवामां आवेल हती। आपके लिए जो कल FIR दाखिल की गई थी उसमें आज हमने 9 लोगों को अरेस्ट किया है। ये 9 लोग कल हमने जो FIR की थी उसके अंदर 304, 308 और 114 की जो धाराएं हैं उसके तहत हमने दाखिल की थी। उसमें से जो 9 लोग अरेस्ट किए गए हैं उनकी जो पूरी विगत है उसमें से दीपक भाई नवीन चंद्र भाई पारेख एज 44 ओरिवा कंपनी में मैनेजर छे। दूसरा दिनेश भाई मनसुख भाई दवे ये पण ओरिवा कंपनी के अंदर मैनेजर है। तीसरा मनसुख भाई वालजी भाई टोपिया एज 59 ये टिकट क्लर्क का काम करते हैं। चौथा मदर भाई लाखा भाई सोलंकी ये भी वहाँ टिकट क्लर्क का काम करते हैं। इसके साथ साथ जो इस पूरी जो रिपेयरिंग की काम हुई उसमें जो कॉन्ट्रैक्टर का काम करते थे उसमें से 2 लोग धांगद्रा के हैं जिनका नाम है प्रकाश भाई लालजी भाई परमार ये ब्रिज रिपेयरिंग कॉन्ट्रैक्टर हैं। दूसरा देवांग भाई प्रकाश भाई परमार एज 31 ये दोनों ब्रिज के कॉन्ट्रैक्ट के रिपेयर करने काम करते हैं। साथ साथ इस आखिर टीम के अलावा 3 ऐसे लोग भी हैं जो पूरी नेग्लिजेंट एक्ट जिसमें लोगों को रेगुलेट करना होता है, ज़्यादा लोगों को निकालने का काम होता है, ज़्यादा लोग वहाँ की स्ट्रेंथ से बाहर नहीं निकले, तो इस तरह की जो सिक्योरिटी गार्ड थे ये 3 लोगों को उसमें अरेस्ट किया गया है। तो टोटल हमने आज 9 लोगों को कोविड टेस्ट कराने के बाद इनको अरेस्ट किया गया है। दूसरा अशोक जी प्लीज लेट मी स्पीक। रही बात इसमें जो पूरी इन्वेस्टिगेशन है आज इन्वेस्टिगेशन का 2रा दिन है। हमारी इसमें पूरी टीम अधिकारियों की 50 कर्मचारियों की टीम FSL फॉरेंसिक साइंस इन तमाम टीमों को इस काम के लगाया गया है। इसमें जैसे जैसे डेवलपमेंट होगा जैसे जैसे प्रोग्रेस होगा इसमें और आरोपियों के नाम खुलते जाएंगे तो पुलिस द्वारा उन देखो इसमें किसी को ऐसे एलिगेशन करना ही पूरे इन्वेस्टिगेशन का एक पार्ट नहीं होता है। इन्वेस्टिगेशन एक साइंटिफिक प्रोसेस होता है। इसमें जैसे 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 इसका नाम खुलता जाएगा पुलिस उसकी धरपकड़ करती जाएगी और किसी भी व्यक्ति को किसी भी कंडीशन छोड़ने का पुलिस का कोई इरादा नहीं है। गुजरात सरकार और हमारा भी प्रयास ये है कि पूरी प्रक्रिया के अंदर एक सख्त दाखला बैठे इसके तहत हमने एक स्पेशल इन्वेस्टिगेशन टीम की रचना की है जिससे कि किसी भी व्यक्ति को कोई भी
अवकाश नहीं मिले और पूरी इन्वेस्टिगेशन और प्रोसिक्यूशन मैंने जैसे आपको पहले बताया है, जो पूरी इन्वेस्टिगेशन के अंदर जिन लोगों का प्राथमिक तबके इनका रोल आया है उनको पुलिस ने अरेस्ट किया है। अभी पुलिस के पास इन्वेस्टिगेशन है मरम्मत के लिए, ओनर्स की जिम्मेदारी भी तो बनती है मरम्मत के लिए, इसमें उनकी भी तो जिम्मेदारी, इसमें जिसकी जिसकी जवाबदारी बनेगी उसके विरुद्ध में पुलिस द्वारा भविष्य के अंदर जैसे जैसे स्टेटमेंट आएंगे, एविडेंस इकट्ठे होंगे, पुलिस द्वारा पकड़ा लिया जाएगा। अशोक जी, अशोक जी, अशोक जी, अशोक जी, अशोक जी, सर आपको देश सुन रहा है, अशोक जी 130 लोगों की जिंदगी चली गई है, सभी जवाब मांग रहे हैं मरम्मत करने वालों का क्या? आपके जितने भी क्वेरी वगैरह है वो मैं क्वेरी का आंसर दे रहा हूँ। इसमें एग्रेसिव वर्तन करने से हमारी जो पूरी इन्वेस्टिगेशन है उसमें पूरा जो हमारा रोल यही है कि इसमें जो अधिकारी कर्मचारी इसमें लगाए गए हमने पूरे हमें गुजराती बोल दो आप मुझे बोले तो आप बताइए ना सर, ओनर्स को लेकर क्या है, आप मुझे बोले तो अभी मैं गुजराती गुजराती बोलो गुजराती बोलो ये टीवी डिबेट नहीं, दूसरा अबे गुजराती बोलता गुजराती में। आपने ख्याल से कि गई कले जे 30 तारीख ना रोज 6:30 जे दुखद अवसान हमारा मोरबी जिला ना लगभग 134 लोगों अवसान पामेल हता, ये खरेखर खूब ज दुखद इंसिडेंट हती। અને આ ઇન્સિડેન્ટના ઉપલક્ષમાં ઓ તમામ જે લોકો નુકસાન જે તમામ લોકોને જેનો દુઃખદ અવસાન થયેલો છે એની આત્માની ખૂબ શાંતિ મળે, લેટ મી આન્સર લોકો કી મૃત્યુ હોય છે, ઓનર બહાર ઘૂમ રહે, ગુજરાતી બોલે ગઈકાલે જે FIR દાખલ કરવામાં આવેલી છે એ FIR ની અંદર 304 ની કલમ 308 ની કલમ દાખલ કરવામાં આવેલી છે। આ કલમ ની અંદર અમારા તમામ જે ઇન્વેસ્ટિગેશન અધિકારી કર્મચારીઓ દ્વારા છેલ્લા 2 દિવસ દરમિયાન તમામ પ્રકારની ઇન્વેસ્ટિગેશન પૂર્ણ કરવામાં આવેલી છે। આ ઇન્વેસ્ટિગેશન ના પ્રથમ તબક્કે 9 આરોપીઓના પોલીસ દ્વારા અટક કરવામાં આવેલી છે। એ જે આરોપી અટક કરવામાં આવેલા છે એમાં મોરબીના દીપકભાઈ નવીનચંદ્રભાઈ પારેખ ઉંમર 44 ઓરેવા મેનેજર, બીજા મોરબીના દિનેશભાઈ માસુખભાઈ દવે એ ઓરેવા કંપનીના મેનેજર, સાથે સાથે મોરબીના મનસુખભાઈ વાલજીભાઈ ટોપિયા એજ 59, ત્રીજા ચોથા મોરીના મધરભાઈ લાખાભાઈ સોલંકી એ 36, ધાંગધ્રાના બે જે કોન્ટ્રાક્ટર છે એ પ્રકાશભાઈ લાલજીભાઈ પરમાર, બ્રિજ રિપેરિંગ કોન્ટ્રાક્ટર દેવાંગભાઈ પ્રકાશભાઈ પરમાર, અને દાહોદ જિલ્લાના જે 3 આરોપીઓ છે એ 3 આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે। એ આરોપીઓને અટક કરવાની કામગીરી એ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે, સાથે સાથે આ પોલીસ દ્વારા જે 9 આરોપી અટક કરવામાં આવેલા છે એ આરોપીઓને आप बाहर जाइए, आप बाहर जाइए, बाहर जाइए आप, मैं आपको पहले गुजराती में बोला सुन ले आप, बाकी गुजराती के बैठे हुए आप बाद में बात करेंगे, पहले तो बाहर निकलिए, बाहर निकलिए, बाहर निकलिए। आप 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 बाहर नि
आप एक बार डिसाइड कर लीजिए, ठीक है, इनको क्या बोलना देना है हिंदी में। मैंने बोल दिया गुजराती अभी गुजराती के जो चैनल है उनके अंदर में अभी आधे घंटे के बाद। तो आ रेंज आईजी पत्रकार परिषद अशोक कुमार यादव ने संबोधी रहा था। तेमणे कह्युं छे के 9 लोकोनी सामे एक्शन लेवामां आव्या छे अने तेमनी सामे फरियाद दाखल करवामां आवी छे। पत्रकारोना घणा सवालो हता, तेना जवाब पण तेओ आपी रह्या हता अने तेने लईने थोड़ी वातचीत चाली रही थी। आ बुलेटिनमां अत्यारे आटलुं ज। नमस्कार।